હેલો ફ્રેન્ડ્સ, ટાઇટલ તમે વાંચી જ લીધું હશે. આજે આપણે બનાવીશું ઓરિજિનલી પનીર ભુરજીની રેસીપી, જે ઓથેન્ટિક રીતે ઓરિજિનલી પંજાબી પનીર ભુરજી બનાવવામાં આવે છે. તે રીતે આજે આપણે અમૃતસરી પનીર ભુરજી બનાવીશું. જેટલી દેખાવમાં ટેસ્ટી છે એટલી જ ખાવામાં ટેસ્ટી છે. અને આને બનાવવી એકદમ ઇઝી છે. કોઈ પણ પ્રિપરેશનની જરૂર નથી. ફક્ત 15 મિનિટમાં આરામથી તમે એને બનાવી શકો છો. તો જ્યારે પણ હેલ્ધી અને ટેસ્ટી ખાવાનું મન થાય ને, તો ચોક્કસથી આ રીતે પનીર ભુરજી એક વખત બનાવી લેજો. તો આ પનીર ભુરજી બનાવવા માટે 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લેવાનું. અને તેલ ગરમ થાય એટલે તેમાં 2 મોટી ચમચી જેટલું બેસન ઉમેરી દેવાનો છે. એને આપણે શેકી લેવાનો છે. એકદમ ધીમા ગેસે એને શેકજો, નહીંતર પછી તરત જ એ લાલ થઈ જશે. આપણે એની સુગંધ આવવા માંડે ને એટલો જ શેકવાનો છે. 2 થી 3 મિનિટ સુધી વધારે એને શેકવાનો નથી. તો હવે ગેસ બંધ કરી દેવાનો. અને એમાં હવે આપણે 2 મોટી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું ઉમેરી દેવાનું છે. કાશ્મીરી લાલ મરચું કલર માટે ઉમેર્યું છે, જેથી કલર સરસ આવે. એને 1 મિનિટ સુધી આપણે ગરમ લોટ સાથે શેકી લેવાનો. ગેસ ચાલુ કરવાની જરૂર નથી. હવે આમાં 2 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનો. સાથે 2 નાની ચમચી ચાટ મસાલો, અડધી ચમચી હળદર પાવડર, 1 મોટી ચમચી પાઉંભાજી મસાલો. ખાસ પાઉંભાજી મસાલો ઉમેરજો. પાઉંભાજી મસાલાથી એકદમ ટેસ્ટ અલગ જ આવશે. તો ચોક્કસથી પાઉંભાજી મસાલો અંદર ઉમેરી દેજો અને આને સરસ મિક્સ કરી લેજો. મિક્સ કરીને આપણે ગરમ છે ત્યાં સુધી જેને હલાવતા રહીશું, એટલે એ શેકાઈ પણ જશે અને વસ્તુ ઠંડી પણ પડી જશે. અને પછી 1 ચમચી જેટલી કસૂરી મેથી લઈ લેવાની અને એને હાથેથી આપણે મસળીને આવી રીતે આમાં ઉમેરી દેવાની છે અને મિક્સ કરી દેવાની. અને આપણે આ બધી વસ્તુને હવે ઠંડી થવા દેવાની છે. હવે એક બોલમાં આપણે એને કાઢી લેવાનું છે. જ્યાં સુધી એકદમ ઠંડુ ના થઈ જાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ નથી કરવાની. તો મેં આને એક જ આ બોલમાં કાઢી લીધું છે અને આને જ ધોઈને આપણે પાછો ઉપયોગમાં લઈ લઈશું. એટલે એને બોલમાં કાઢી લીધું છે. હવે આ એકદમ ઠંડુ થઈ જાય ને પછી જેમાં અડધો કપ એકદમ ખાટું દહીં ઉમેરવાનું છે. બહુ પાણીવાળું પાતળું દહીં ના ઉમેરતા. અત્યારે એકદમ ખાટું દહીં ઉમેરજો. તમે ઘરનું કે બહારનું કોઈ પણ દહીં લઈ શકો છો, બસ ખાટું હોવું જોઈએ. અને જો પાણીવાળું દહીં હોય તો થોડીક વાર ચાળણીમાં મૂકી દેજો, એટલે પાણી એક્સ્ટ્રા નીતરી જશે. હવે મિક્સ કરી લીધા પછી સાઈડમાં મૂકી દેવાનું અને પાછું 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે 1 નાની ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું અને એને સરસ ફૂટવા દેવાનું. ફૂટી જાય એટલે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કાપીને તૈયાર કરી છે, એને અંદર ઉમેરી દેવાની અને એને આપણે સાતળી લેવાની છે. એકદમ ધીમા ગેસે કે મીડિયમ ગેસ ઉપર તમે એને શેકી શકો છો, પણ બસ એને સતત હલાવતા રહેજો જેથી એકસરખી શેકાઈ જાય. આવી રીતે એકદમ ટ્રાન્સપરન્ટ જેવી થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાની. સાથે તેમાં 2 તમાલપત્ર અને 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે અને 2 ઇંચ આદું લઈ લેવાનું છે અને એને ખમણીને કે પછી તમે એને પેસ્ટ કરીને ગમે તે રીતે ઉમેરી શકો છો. તો 2 આદુને ખમણી લીધું છે અને હવે પાછું આપણે 1 થી 2 મિનિટ આદું અને લસણને પેસ્ટને સાતળી લઈશું. અહીંયા વધારે પડતો આપણે એને સાતળવાની જરૂર નથી. બસ લસણ અને આદુનો કાચો ટેસ્ટ નીકળી જાય ને એટલું જ એને પકાવવાનું છે. પછી 3 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા હતા અને એને પણ આવી રીતે લાંબી સ્લાઇસમાં કાપી લીધા છે. અહીંયા ખાસ આ પનીર ભુરજી બનાવો ત્યારે એને લાંબી સ્લાઇસમાં જ કાપજો. મીડિયમ કટકા કે નાના ઝીણા કટકામાં ના કાપતા. આનો ટેસ્ટ અલગ જ આવે છે. તો ખાસ આવી રીતે લાંબા લાંબા સ્લાઇસમાં જ કાપજો અને આને આપણે શેકી લઈએ. મેં એક વખત મિક્સ કરી લીધું છે. પછી મીઠું પણ ઉમેરી દઈએ જેથી ટમેટાં જલ્દી પાકી જાય આપણા. તો મિક્સ કરી લેવાનું આપણે અને એને આપણે ચડવા દેવાનું. તો મેં ઢાંકી દીધું છે. 2 થી 3 મિનિટ એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દઈએ. 2 થી 3 મિનિટમાં તમે જોઈ શકો છો ટમેટાં સરસ ગળી ગયા હશે. ઓવરકુક કરવાની જરૂર નથી. બસ થોડાક ચડી જાય ને એટલા જ કરવાના. વધારે પડતા ચડવા દેશો ને તો પછી પેસ્ટ થઈ જશે. એટલે થોડાક ગળી જાય ને એટલા જ આપણે એને પકાવવાના છે. તો તમે જોઈ શકો છો આ સરસ મજાના પાકી ગયા છે. એટલે આપણે જે દહીંવાળી પેસ્ટ કરીને રાખીને તે ઉમેરી દેવાની છે. અને હવે ગેસ મીડિયમ ટુ હાઈ કરી દેજો અને આને સતત હલાવતા હલાવતા દહીંને આપણે પકાવી લેવાનું છે. તમે જોઈ શકો છો 2 થી 3 મિનિટમાં સરસ પાકવા માંડ્યું હશે, પણ આપણે સાથે એને ગ્રેવીમાં પાણી ઉમેરી દઈએ. તો જ્યારે પણ પાણી ઉમેરો તમે એટલે ગરમ પાણી જ ઉમેરજો. ઠંડુ પાણી ના ઉમેરતા. ટેસ્ટ પણ ફરી જશે અને એને પાકતા વાર લાગશે. તો જ્યારે પણ આમાં તમને ગ્રેવી કરવું હોય તો પાણી જે ઉમેરો તે તમારે અહીંયા પાણી ગરમ જ ઉમેરવાનું.
અને હવે આપણે આને પાકવા દેવાનું છે. તો મેં એને ઢાંકી દીધું છે અને સ્લો ફ્લેમ ઉપર 2 થી 3 મિનિટ આપણે એને પાકવા દેવાનું છે. તમે જોઈ શકો છો થોડું થોડું સાઈડમાં તેલ છૂટું પડવા માંડી ગયું છે. બસ આપણે આટલું જ એને પકાવવાનું છે. 2 થી 3 મિનિટ જ પકાવવાનું છે, વધારે પકાવવાની જરૂર નથી અત્યારે. તો હવે આમાં આપણે પનીર ઉમેરી દેવાનું. પનીર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. તમને ગ્રેવી વધારે ભાવતી હોય અને પનીર ઓછું ભાવતું હોય તો 100 ગ્રામ પણ ઉમેરી શકો છો, અને પનીરનો ટેસ્ટ વધારે ભાવતો હોય તો 150 ગ્રામ પણ પનીર ઉમેરી શકો છો. બસ આવી રીતે ખમણીને ઉમેરી દેવાનું અને 1 ચમચી જેટલું બટર ઉમેરી દેવાનું. બટર અહીંયા લાસ્ટમાં જ ઉમેરજો, કેમ કે ટેસ્ટ સરસ આવશે. અને 1/4 ચમચી જેટલો ગરમ મસાલો પણ ઉમેરી દેજો અને આને મિક્સ કરી દેવાનું છે. આ શાકને બનતા વાર નહીં લાગે અને આ શાક તમે 3 થી 4 વ્યક્તિને સર્વ કરી શકો તેટલું બનશે. તો પાછું ઢાંકીને આપણે 3 થી 4 મિનિટ ધીમા ગેસ ઉપર ચડવા દઈએ. અને હવે તમે જોઈ શકો છો બધું જ તેલ છૂટું પડી ગયું છે. મારે અહીંયા વિડીયોમાં દેખાડવાનું હતું એટલે મેં વધારે તેલ ઉમેર્યું છે. તમે અહીંયા 1 ચમચી ઉમેરીને પણ આ પનીર ભુરજી બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો સરસ મજાની એકદમ ટેસ્ટી પનીર ભુરજી બનીને તૈયાર થઈ ગઈ છે. લાસ્ટમાં થોડીક કોથમીર ઉમેરી દેવાની અને ગેસ બંધ કરી દેવાનો અને ગરમ ગરમ એને સર્વ કરી દેવાનું. આ પનીર ભુરજીને તમે ભાખરી, રોટલી, પરોઠા, થેપલા સાથે સર્વ કરી શકો છો. મેં આજે એને બ્રેડ સાથે સર્વ કરી છે. તમે જોઈ શકો છો એકદમ ડિલિશિયસ બની છે અને આ રીતે બનેલી પનીર ભુરજી બહુ જ ટેસ્ટી લાગશે. તો ચોક્કસથી એક વખત ટ્રાય કરજો. પછી તમે દર વખતે આ રીતે જ બનાવશો. છોકરાઓ નહીં ખાતા હોય ને કંઈ શાક, તો પણ આ શાક તો ખાઈ જ લેશે અને આમાં પ્રોટીન ખૂબ જ હોય છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે કેવી લાગી રેસિપી. રેસિપી સારી લાગી તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે એન્જોય કરો આ પનીર ભુરજી. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે.